આજે વાત કરવાની છે કાળા ધંધાની, જે સાફ સુથરા કપડાની ઓથમાં કરવામાં આવે છે, જ્યાં માણસની જીવની કિંમત ફક્ત નફો કમાવવાની લાલચ છે, જ્યાં જીવ બચાવનારી દવા જ બાળકોને મોત સુધી પહોંચાડે છે. આ અહેવાલ છે કફ સિરપની આડમાં છુપાયેલ ઝેરના વેપાર પર, જે સિસ્ટમની પોલ ઉગાડે છે. નમસ્કાર. સતરંગ ગુજરાતીમાં હું ભાવના પારેખ. વિગતે વાત જોઈએ તો મધ્યપ્રદેશમાં અત્યાર સુધી 23 જેટલા બાળકોની કિડની ફેલ થઈ અને કુમળા બાળકો મોતના મુખમાં હોમાઈ ગયા. એક સામાન્ય કપ સિરપ પીધા પછી દવા જ ઝેર બની ગઈ. તપાસમાં જાણવા મળ્યું કે આ સિરપમાં ડાયથિલિન ગ્લાયકોલ નામનું ઝેરી રસાયણ હતું, જે કિડનીને ફેલ કરે છે. આ રસાયણ કારના ફ્લુઅન્ટ, બ્રેક ઓઇલ કે પેઇન્ટમાં વપરાય છે. હવે પ્રશ્ન એ છે, આવું દ્રવ્ય દવા બનાવવાની પ્રક્રિયામાં પહોંચે છે કેવી રીતે? આપણે જાણીએ કે કફ સિરપમાં શું હોય છે. જ્યારે કોઈ કફ સિરપ બને છે ત્યારે એમાં સામાન્ય રીતે નીચેના રસાયણોનો ઉપયોગ થાય છે. ડેક્સ્ટ્રોમેરાફાન એટલે કે એ ખાંસી દબાવવાનું મુખ્ય ઘટક છે, અને ક્લોરેફિનારામીન એલર્જી અને ઠંડી માટે વાપરવામાં આવે છે. ગ્લિસરોલ, સોર્બિટોલ અને પ્રોપિલિન ગ્લાયકોલ દવાને મીઠું અને ગાઢ બનાવે છે. હવે સમસ્યા અહીંથી શરૂ થાય છે. જ્યારે પ્રોપિલિન ગ્લાયકોલની જગ્યાએ ડાયઇથિલિન ગ્લાયકોલ નામનું, એટલે આપણે એને ટૂંકમાં DEG કહીશું, એ DEGની જગ્યાએ જે ઇથિલિન ગ્લાયકોલ જેવા ઝેરી કેમિકલ્સનો ઉપયોગ થાય છે, ત્યારે શરીરમાં ઝેર સમાન કામ કરે છે. આ એ જ ઝેર છે જે કિડની ઉપર સીધી અસર કરે છે. ખાસ કરીને નાના બાળકો માટે જીવલેણ બની જાય છે, કારણ કે તેમની કિડની હજુ વિકસેલી નથી હોતી, એટલે શરીરમાંથી ઝેરી રસાયણ બહાર નથી નીકળી શકતા. થોડો પણ ઓવરડોઝ ખતરનાક બની જાય છે. ભારતમાં 2024માં કફ સિરપનું માર્કેટ લગભગ 2,18,000 કરોડ હતું. કોરોના પછી તેની માંગ વધી છે, એટલે આ ઉદ્યોગમાં નફો પણ તગડો છે. દરેક કફ સિરપમાં વપરાય છે ગ્લિસરીન કે પ્રોપિલિન ગ્લાયકોલ, જે દવાને પ્રવાહી અને મીઠાશ આપે છે. પણ ફાર્મા ગ્રેડ ગ્લિસરીન 110થી 120 રૂપિયા પ્રતિ લિટર બજારમાં મળે છે, જ્યારે ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડમાં DEG ફક્ત 40 કે 50 રૂપિયામાં મળે છે. એટલે કેટલાક ઉદ્યોગો નફો વધારવા ઝેર ખરીદે છે, અને એ જ ઝેર દવાની બોટલથી બાળકોના શરીરમાં પહોંચે છે. નિર્દોષ બાળકો, જેઓને ફક્ત શરદી કફ થયા હોય, એવા બાળકો અજાણતા જ ઝેરી દવાઓનો ભોગ બની જાય છે. પણ અહીં એક મોટો પ્રશ્ન ઊભો થાય છે, સ્થાનિક ડૉક્ટરોનું પણ એમાં યોગદાન છે કે નહીં? હકીકતમાં ઘણા ડૉક્ટરો ફાર્મા કંપનીઓ તરફથી માસિક પેકેજ, કેશ ઇન્સેન્ટિવ અથવા મોંઘી ભેટો મળવાથી તેઓ આ કાર્ય કરે છે. એના બદલામાં એ જ કંપનીની દવા લખવી અને એ સમજૂતી એ લોકોની બની ગઈ છે. એટલે જ કેટલીક દવાઓ ભલે સસ્તી કે ઓછી ક્વોલિટી ધરાવતી હોય, પણ સતત પ્રિસ્ક્રાઇબ થાય છે. ઘણા ડૉક્ટર્સ દવાનો સોર્સ કે લેબ રિપોર્ટ તપાસતા જ નથી, કારણ કે ફોકસ પેકેજ અને કમિશન પર છે, દર્દીના સ્વાસ્થ્ય પર નહીં. આ પણ એ જ ઝેરી સિસ્ટમનો ભાગ છે, જ્યાં દવા કંપની નફો કમાય છે, ડૉક્ટર પેકેજ મેળવે છે અને ભોગ બને છે નિર્દોષ બાળક. હવે જુઓ હકીકત કેટલી ભયાનક છે. ભારતમાં હાલ 5,308 કપ સિરપ ઉત્પાદક ઉદ્યોગો છે. એમાંથી ફક્ત 3,800 પાસે જ લાયસન્સ અને સર્ટિફિકેટ છે. બાકીના 1,470 ઉદ્યોગો રામ ભરોસે ચાલી રહ્યા છે, એટલે નિયમો વગર, તપાસ વગર અને નિયંત્રણ વગર.
હાલની તપાસમાં જાણવા મળ્યું છે કે કફ સિરપમાં ક્લોરેફેનામિન જેવા તત્વનું પ્રમાણ 0.1 હોવું જોઈએ, એની જગ્યાએ 46%થી 48% સુધી નીકળ્યું છે. વિચાર કરો. એ જ રીતે ડાઇઇથિલિન ગ્લાયસોલનું પ્રમાણ 0.616 હોવું જોઈએ, પણ ટેસ્ટમાં 1.349 નીકળ્યું, એટલે 1.5 ગણાથી વધુ ઝેર. આનાથી કુમળા બાળકોનો યુરિન જામ થઈ જાય છે અને કિડની ફેલ થઈ જાય છે. સૌથી ચોંકાવનારી વાત, 18/12/2023ના રોજ સરકાર દ્વારા ઓર્ડર જાહેર થયો હતો કે 2 વર્ષથી ઓછા બાળકોને કફ સિરપ આપવું નહીં અને એ લખવું ફરજિયાત છે, પણ એનો અમલ આજ સુધી થયો નથી. હવે વાત કરીએ સપ્લાય ચેઇનની. આ ઝેર ક્યાંથી આવે છે? જવાબ છે કેમિકલ માર્કેટ. હિમાચલ, હરિયાણા, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં કેમિકલ માર્કેટ્સ ઉપલબ્ધ છે. ગુજરાતની વાત કરીએ તો વાપી, અંકલેશ્વર, દમણ જેવા ઉદ્યોગ વિસ્તારમાં હજારો કેમિકલ સપ્લાયર્સ છે. ઘણા ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડ રસાયણોને ફાર્મા ગ્રેડ તરીકે વેચે છે. આ બધું બને છે ફેક બિલ, નકલી લાયસન્સ અને કેશ ડીલથી. કાગળ પર બધું જ ઠીક લાગે છે, પણ ખરીદીની ચેઇન ખૂબ જ ગંદી છે. બેચ નંબરથી ટ્રેસ કરી શકીએ છીએ, પણ ઘણીવાર ટુ લેટ. જ્યારે બેચમાં અપ્રમાણિત દવા ઘોષિત થાય છે, એ રિપોર્ટને આવતા ઘણી વાર લાગી જાય છે, અને જ્યારે એ રિપોર્ટ આવે છે એ પહેલાં તો એ દવા માર્કેટમાં પહોંચી ગઈ હોય છે. જ્યારે બાળકોના મોત થાય પછી જ સિસ્ટમ દોડે છે. સરકાર શું કરે છે? ડ્રગ્સ અને કોસ્મેટિક એક્ટ 1940 છે, પણ સજા બહુ ઓછી થાય છે. ડ્રગ ઇન્સ્પેક્ટરોની સંખ્યા પણ બહુ ઓછી છે. લેબોરેટરી પાસે માણસો નથી. સેમ્પલ ચેકિંગ બહુ નબળું થાય છે. એટલે દરેક દુર્ઘટના પછી એક જ જવાબ હોય છે, તપાસ ચાલુ છે. જવાબદારી ક્યાંય દેખાતી નથી. લોકો મરે, ફાઇલ બંધ થાય અને ઉદ્યોગ ફરી શરૂ થાય. આ ફક્ત એક દવા કંપનીની ભૂલ નથી. આ છે એક આખી સિસ્ટમની ખામી. જ્યાં ફૂડ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ એડમિનિસ્ટ્રેશન, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને સેન્ટ્રલ ડ્રગ સ્ટાન્ડર્ડ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન વચ્ચે ડેટા શેરિંગ થતા જ નથી. ફાર્મા ગ્રેડ શબ્દ કાગળ પર છે, હકીકતમાં નહીં. અને કેમિકલ સપ્લાયર કે પ્રિસ્ક્રિપ્શન ડોક્ટર્સ બંને પર કાયદાનું ફોકસ જ નથી. જો ખરેખર જીવ બચાવવા હોય તો શું કરવું જોઈએ? દરેક રો મટીરિયલ સપ્લાયર માટે ડિજિટલ ટ્રેસ આઈડી ફરજિયાત થવો જોઈએ. દરેક દવા બેચનો લેબ રિપોર્ટ પબ્લિક પોર્ટલ પર ઉપલબ્ધ હોવો જોઈએ. ઇન્ડસ્ટ્રીયલ કેમિકલ પર બોલ્ડમાં લખવું જોઈએ, નોટ ફોર મેડિકલ યુઝ. અને સૌથી અગત્યનું, લાભ નહીં, જવાબદારીને મહત્વની બનાવવી જોઈએ. દવા એ જીવન બચાવવાની ચાવી છે, પણ જ્યારે ઝેર બની જાય ત્યારે સિસ્ટમની લાપરવાહી અને નફાકારક લાલચનું પ્રતીક બને છે. આ ઉધઈના સડા જેવું છે. ઉપરથી સબ સલામત, અંદરથી પોલમપોલ અને ખોખલું. જો આ સડાને હવે નહીં અટકાવાય તો કાલે કદાચ કોઈ બીજા શહેરમાં કોઈ બીજા માતા પિતાના વહાલ સોયા બાળકો એ જ ઝેર પી રહ્યા હશે. સત્ય અને હકીકત. જ્યાં નાની નાની પરંતુ અગત્યની વિગતો ખુલશે જે તમે ક્યારેય સાંભળી નહીં રહી. જોડાયેલા રહો શતરંજ ગુજરાતી સાથે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા અભિપ્રાય અમને જરૂરથી જણાવો. મને અને મારા સાથી સફરાજ વોરાને રજા આપશો. ફરી મળીશું એક નવા વિષય સાથે. આભાર.